Is it 26230736? Can I speak to Mr. Ajmera, please? Lucy? Yes, madam. Maramata chalayo. Yes, madam. Hello, Mr. Ajmera. Sneha Boluchu. Sneha Dalal. Orkhan padi ke ne? Mr. Ajmera, amaro check tayar chhe aje manas ne moklu. Par Mr. Ajmera, tame ajnu promise karyu tune. અરે છેલ્લા છ મહિનાથી તમે આમ વાયદા આપો છો. ઠીક છે, હું દેસાઈ સાહેબને કહી દઈશ. રોમાબેન, રોમાબેન, અત્યારે ગુસ્સો તો એવો આવે છે કે આ ફોન ઉપાડીને અજમેરાના માથામાં જઈને ઠોકું. કેમ ના પડે છે? આજે સવારથી 10 પાર્ટીઓને ફોન કર્યા, બસ બધાના એક જ જવાબ, મેડમ માર્કેટ ટાઈટ છે, માર્કેટ ટાઈટ છે, નેક્સ્ટ મંથમાં જોઈ લઈશું. બધા પર કેસ કરી દેવો જોઈએ. જ્યારે બિઝનેસ જોઈતો હતો ને ત્યારે બધા આકારભાઈની આગળ પાછળ ફરતા હતા, અને જે પૈસા આપવાની વાત છે તો ચૂંક આવે છે. ખરેખર કેસ કરી દેવો જોઈએ એ લોકો પર. હા, અને પછી વર્ષો સુધી કોર્ટના ચક્કર મારવા જોઈએ એમ જ ને? શાંત થા, જવા દે. આકારભાઈ, એટલે છેલ્લા એક મહિનાથી કહું છું કે તમે બિઝનેસમાં ધ્યાન આપો, પણ નહીં. અને આઈ એમ સોરી ટુ ટેલ યુ રૂમાબેન, તમે પણ એમને કાંઈ નથી કહેતા. રૂમાબેન, તમારી આંખો કેમ સુજેલી છે? ગઈકાલે આખી રાત સૂતા નથી કે શું? હા, પણ તમારા લગ્નને તો હજી 2 જ મહિના થયા છે ને? ગઈકાલે આખી રાત બાલ્કનીમાં બેસી અને આકારની રાહ જોતી હતી. ઓ માય ગોડ, એટલે ગઈકાલે આખી રાત? હદ કરે છે તો. અરે, એમને તમારો વિચાર પણ ના આવે? મારો વિચાર આવ્યો હોત તો ઘરે આવત ને. એ વાત સાચી, પણ આઈ ટેલ યુ, એમનું ફ્રેન્ડ સર્કલ ખરાબ છે, નક્કી ક્યાંક ફસાઈ ગયા હશે. અરે, પણ માણસ એક ફોન તો કરી શકે કે નહીં? હા, પણ રૂમાબેન, એમાં વાંક તમારો છે. તમે એમને આટલો બધો છૂટો દોર શું કામ આપો છો? આ પુરુષોને જેટલો છૂટો દોર આપીએ ને એટલા એ વધારે બગડે. એમ કેટલા પુરુષોનો અનુભવ છે તને? નહીં યાર રૂમાબેન, મને માત્ર મારા કશ્યપનો અનુભવ છે, પણ એ પણ આવો જડ જ હતો, પણ એક મહિનામાં સીધો દોર કરી નાખ્યો. બાય ધ વે, આ કશ્યપ કરે છે શું? કમ્પ્યુટર એન્જિનિયર છે અને દિલ્હીની એક બહુ મોટી કંપનીમાં સિનિયર એક્ઝિક્યુટિવ છે. ઓહ, આઈ સી. સ્નેહા, મને એક વાત કહેજો. જી. તું તો છેલ્લા 5 વર્ષથી સોનલની સેક્રેટરી હતી ને? આ આકાર પહેલેથી આવો છે? આવા એટલે કેવા? દારૂડીઓ, જુગારી? ના રૂમાબેન, આકારભાઈ અને સોનલબેનનું દાંપત્ય જીવન તો ખૂબ સુખી હતું. અરે, એમની જોડી તો રામ સીતા જેવી હતી. કોઈને પણ જોઈને ઈર્ષા આવે હા? અને બંને જણા હંમેશા સાથેના સાથે બિઝનેસમાં પણ. એટલે ટૂંકમાં હું તારા સોનલબેનની જગ્યા લઈ શકી નથી એમ જ ને? નહીં રોમાબેન, તમે પણ સોનલબેનથી જરાય ઉતરતા નથી. હા, પણ શું છે કે પુરુષ પોતાના પહેલા પ્રેમને ક્યારેય નથી ભૂલી શકતો. સોનલબેનનું અકાળે અવસાન થયું અને આકારભાઈને પીવાની આદત પડી ગઈ. એક્સક્યુઝ મી મેડમ, આ ફોટોગ્રાફ ક્યાં મૂકવાનો છે? ફોટો શા માટે લઈ આવ્યા? ફોટો બાર લઈ જા, લઈ જાય ને અહીંયાથી. લ્યુસી, તને કેટલી વાર કહ્યું છે કે આ ફોટો બહાર નહીં કાઢવાનો, જા ઉપર જઈને મૂકી આવે ને અંદર. સોરી. હેલો. હા હા, રોમા બોલું છું. કોણ? અમિતભાઈ. શું કહ્યું? તમારા પૈસા હજી મળ્યા નથી? અરે, પણ મેં તો આકારની સાથે મોકલી આપ્યા છે. કદાચ તમારી દુકાન બંધ થઈ ગઈ હશે. ના ના, આકાર અત્યારે ઘરે નથી. જુઓ ને, હું આવતીકાલ બપોર સુધીમાં તમારા પૈસા મોકલી આપીશ. હા હા. કોનો ફોન હતો? અમિચંદ જ્વેલર્સ વાળા અમિચંદ ભાઈનો. ગઈકાલે હું અને આકાર એની દુકાને ગયા હતા. મને એક સેટ ગમ્યો અને મેં લઈ લીધો. અને સેલ્સ ટેક્સના પૈસા ના આપવા પડે એટલા માટે આકારની સાથે કેશ મોકલાવ્યા. અને એઝ યુઝ્યુઅલ એ કહે છે કે એને પૈસા મળ્યા જ નથી. એક્સક્યુઝ મી મેડમ, આ લેટર સવારે જ કુરિયરમાં આવી ગયા હતા. સોરી સોરી. સ્નેહા જી, તારા કશ્યપનો કાગળ આવ્યો છે. કશ્યપનો લેટર એના સરનામે? પણ આ તો યરવડા જેલમાંથી આવ્યો છે. સ્નેહા,
તું તો મને કહેતી હતી ને કે તારો કશ્યપ કોઈ દિલ્હીની મોટી ફર્મમાં કમ્પ્યુટર એન્જિનિયર છે અને આ કાગળ તો જેલમાંથી આવ્યો છે. ઓ આઈ સી, મને લાગે છે કે એ લોકોએ જેલમાં પણ કમ્પ્યુટર ઇન્સ્ટોલ કર્યું હશે. નહીં, આઈ એમ સોરી રોમાબેન, હું તમારી પાસે ખોટું બોલી હતી. તો પ્લીઝ પ્લીઝ આ વાતને જા આકારભાઈને નહીં કરતા, પ્લીઝ રોમાબેન. અરે અરે, પણ એમાં હાથ શું કામ જોડે છે? આ તારો અંગત મામલો છે ને, લે પેલા કાગળ તો વાંચ. લે, અરે સ્નેહા શું થયું, કેમ રડે છે? હા શું થયું? રૂમાબેન વાત જાણે એમ છે કે રૂમાબેન ઉજાગરો કરે છે ને તારે બહુ સુંદર લાગે છે. કમોન ડાર્લિંગ, વન મોર્નિંગ કિસિંગ. સવારના પોરમાં પીને આવ્યો છે કે શું? સવારે નહીં ડાર્લિંગ, રાતના જરા વધારે પીવાઈ ગયું હતું. બહુ ગુસ્સે થઈ ગયા. મારે તને મન ભરીને જોઈ લેવી છે, ખરેખર કહું છું ડાર્લિંગ. ચલો બહુ ગુસ્સો નહીં કરવાનો, ગુસ્સો નહીં કરવાનો. કાન પકડીને ઉઠબેસ કરું. શું કરે છે? જોઈ જશે. પગે લાગુ. દરેક પુરુષ ક્યારેક ને ક્યારેક તો પોતાની પત્નીને પગે પડતો જ હોય છે. ફરક માત્ર એટલો છે કે બધા બેડરૂમમાં પડતા હશે, હું અહીંયા ડ્રોઈંગ રૂમમાં. સાવ નફટ થઈ ગયો છે. નફટ નહીં ડાર્લિંગ, તારો ઘેલો થઈ ગયો છું. આજે મેં નક્કી કર્યું છે કે હું બધા સરાઉન્ડ ને 3 દિવસ ની રજા આપી દેવાનો છું. 3 દિવસ માત્ર તારો ડાર્લિંગ બેડરૂમ ની બહાર જ નથી નીકળવાનો. તારે મારું જે કરવું હોય તે કરજે. બિલી મેં બધાને 3 દિવસ ની રજા આપી દઉં છું. એક મિનિટ. કોઈ બોયફ્રેન્ડ છે કે નહીં? શરમાય છે, ખોટી શરમાય છે. ડઝન બન બોયફ્રેન્ડ હશે. જગતાપ. યસ સર. તારે પણ 3 દિવસ ની રજા. મજા કર. ઠીક છે સાહેબ, પણ બહાર એક માણસ આવ્યો છે એ તમારા નામે બમબમ કરી રહ્યો છે. તને શેના માટે રાખ્યો છે જગતાપ? એનું મોડું બંધ કરવાનું કામ તારું.